છું ખુશ્બુ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો આજની વાત। ઉત્તરાખંડના ચમોલી જિલ્લાના તપોવન વિસ્તારમાં ગઈકાલે ગ્લેશિયર તૂટી ઋષિગંગા નદીમાં પડી હતી, જેના લીધે પૂરની ગંભીર સ્થિતિ સર્જાઈ ગઈ હતી અને ધૌલી ગંગા પર નિર્માણધીન બંધ પણ પાણીમાં તણાઈ ગયો હતો। તેમજ ત્યાં ચાલી રહેલા ઋષિગંગા હાઇડ્રો પાવર પ્રોજેક્ટને પણ ઘણું જ નુકસાન પહોંચ્યું હતું। ત્યારે ગઈકાલે ઘટેલી આ દુર્ઘટનામાં 153 લોકોના મૃત્યુ થઈ ગયા હોવાની આશંકા છે। તપોવન સ્થિત એનટીપીસી પ્રોજેક્ટ સાઇટથી અત્યાર સુધીમાં 14 મૃતદેહો મળી આવ્યા છે, તો વળી ત્યાં 2 ટનલ છે, જેમાં પહેલી ટનલમાં ફસાયેલા 16 લોકોનું રેસ્ક્યુ થઈ ચૂક્યું છે, જ્યારે બીજી ટનલમાં ગઈકાલે રાત્રે પાણી વધી જવાથી રેસ્ક્યુ ઓપરેશનને અટકાવી દેવાયું હતું। પરંતુ હાલ જે જાણકારી છે તે મુજબ એનડીઆરએફની ટીમે આજે સવારે જળસ્તર ઘટ્યા પછી ઓપરેશન ફરી શરૂ કરી દીધું છે। મીડિયા અહેવાલો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર ગઈકાલની આ દુર્ઘટના બાદ હજુ સુધી 125 લોકો ગાયબ છે, તો વળી ઋષિગંગા પ્રોજેક્ટના 4 પોલીસ કર્મચારી સહિત 39 લોકો ગુમ છે, જ્યારે એનટીપીસીની સુરંગથી 16 શ્રમિકોને બચાવવામાં આવ્યા છે અને હજુ પણ રેસ્ક્યુ ટીમ દ્વારા સતત ઓપરેશન ચલાવવામાં આવી રહ્યા છે। તો વળી જે વધુ માહિતી છે તે મુજબ એસડીઆરએફ, એનડીઆરએફ, આઈટીબીટી ઉપરાંત આર્મીએ પણ તેના 600 જવાન ચમોલી મોકલ્યા છે। આ ઉપરાંત વાયુસેનાએ MI-17 અને ધ્રુવ સહિત 3 હેલિકોપ્ટર રેસ્ક્યુ મિશન પર મોકલી દીધા છે। તેમજ આ અંગે વાયુસેનાએ એમ પણ કહ્યું છે કે જરૂર પડશે તો વધુ એરક્રાફ્ટ પણ મોકલવામાં આવશે। તેમજ હાલ મળી રહેલી માહિતી અનુસાર તપોવનની જે ટનલમાં 30 લોકો ફસાયા હોવાની આશંકા છે, ત્યાં આઈટીબીપીના 300 જવાનો રેસ્ક્યુમાં લાગી ગયા છે। ત્યારે હવે તમને આ જાણકારી પણ આપી દઈએ કે આ સમગ્ર ઘટનામાં મૃત્યુ પામનારના પરિવારને 4 લાખ રૂપિયાની મદદ આપવાની જાહેરાત ઉત્તરાખંડના મુખ્યમંત્રી રાવત દ્વારા કરવામાં આવી છે। પ્રધાનમંત્રી નેશનલ રિલીફ ફંડમાંથી પણ 2 લાખ રૂપિયા આપવામાં આવશે તેમ કહેવાયું છે। તેમજ ઈજાગ્રસ્તોને 50,000 રૂપિયાની સહાયતા આપવામાં આવશે। તો વળી ગઈકાલની ઘટના પછી હજુ પણ ખતરાની આશંકા બાબતે ઉત્તરાખંડ પોલીસે જે જણાવ્યું છે તે મુજબ શ્રીનગર, ઋષિકેશ અને હરિદ્વારમાં પાણીના સ્તર ખતરાના નિશાનથી ઉપર જઈ શકે છે, એટલે ઉત્તર પ્રદેશમાં ગંગા કિનારે વસેલા શહેરોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે। તેમજ અન્ય અનેક જિલ્લાઓમાં અધિકારીઓ સતત નજર રાખી રહ્યા છે। બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું। ધન્યવાદ। તમે અમારા આ વિડીયોને જો YouTube પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં। જો તમે અમારો આ વિડીયો Facebook પર જોઈ રહ્યા હોવ તો અમારા Facebook પેજને જરૂર લાઇક કરો। વધુ અપડેટ માટે લોકસત્તાની વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલશો નહીં।